કેમ છો મિત્રો? મજામાં? આજે આપણે બાદબાકી કરવાની સૌથી સરળ રીત, આસાન રીત વિશે અભ્યાસ કરવાના છીએ. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર જ્યારે પણ આપણે બાદબાકી કરવાની આવતી હોય છે ત્યારે આપણું મગજ બે વાર વિચારતું હોય છે. એને કારણે 2 થી 3 સેકન્ડ પણ જો આપણે વિચારીએ તો આપણો સમય છે એ બરબાદ થતો હોય છે. તો બાદબાકી કરવાની આવી આસાન રીત જેનાથી સમય પણ બચાવી શકાય છે એવી રીત વિશેનો આજે આપણે અભ્યાસ કરશું. મિત્રો, 2 અંકની બાદબાકી કરવી છે. 28 માઇનસ 58 માઇનસ 29 લઈએ. શું કરવાનું છે? તો 29ની અંદર 1 ઉમેરી દઈએ એટલે રાઉન્ડ ફિગર 30 થઈ જશે. તમારે રાઉન્ડ ફિગરની અંદર ફેરવવાના છે. તો આવી જ રીતે આપણે આની અંદર પણ 1 ઉમેરી દઈએ તો 59 થઈ જાય છે. 9માંથી 0 જશે 9, 5માંથી 3 જાય 2. આગળ વધીએ. 82 માઇનસ 39. 82 માઇનસ 39 શું કરવાનું છે? 39 છે એને આપણે રાઉન્ડ ફિગરની અંદર ફેરવી દઈએ તો 40. આની અંદર પણ +1 કરીએ તો 83. હવે 83 માઇનસ 40 કરવાના છે 3 અને 8માંથી 4 કાઢવાના છે તો 4, 43. કેટલું સરળ રીતે મિત્રો જવાબ આવે છે. વગર વિચારે, કોઈ પણ પ્રકારનો વિચાર કરવાની જરૂર રહેતી નથી. 23 માઇનસ 18. તો આની અંદર આપણે 2 ઉમેરી દઈએ 20. આની અંદર પણ 2 ઉમેરી દઈએ તો 25. 25 માઇનસ 20, 5. મિત્રો, આવી રીતે રાઉન્ડ ફિગરની અંદર જો આપણે ફેરવીને બાદબાકી કરશું તો એકમનો અંક છે એમાંથી હંમેશા શૂન્ય બાદ કરવાનો થતો હોય છે. એટલે ઝડપથી આપણી બાદબાકી છે એ થતી રહે છે. આપણે વગર કેલ્ક્યુલેશને પણ મગજની અંદર આ પદ્ધતિથી બાદબાકી કરી શકીએ છીએ. આ ઉપરાંત મિત્રો, ગમે તે સંખ્યા હોય, ધારો કે 890287 માઇનસ 299823, આવી આપણે બાદબાકી કરવાની છે, મોટી બાદબાકી. ત્યારે હંમેશા આપણું મગજ બાદબાકી કરીએ છીએ ત્યારે 2 વાર વિચારતું હોય છે કે આપણે જે બાદબાકી કરી એ બરાબર તો બાદ થયા છે ને. આવી રીતે 2 સેકન્ડ માટે આપણે વિચારતા રહીએ છીએ. તો આપણે મિત્રો મગજને ઓછી કષ્ટી પડે એવી રીતે આપણે આગળ વધીએ. તો 7માંથી 3 તો જવાના જ છે, 8માંથી 2 પણ જશે. 2માંથી 8 ન જાય ત્યારે આપણે દસકો લઈએ છીએ એટલે અહીંયા 12 થઈ જશે, અહીંયા 9 થઈ જશે અને અહીંયા 8 થઈ જશે. હવે 12માંથી 8 પણ જવાના છે, 9માંથી 9 પણ જવાના છે. 8માંથી 9 નહીં જાય ત્યારે આપણે દસકો લઈએ છીએ અને અહીંયા આવશે 7. હવે જ્યારે બાદ કરવાના હોય છે ત્યારે મેં હમણાં કીધું એ પ્રમાણે આપણું મગજ 2 વાર વિચારશે. પણ આપણે મિત્રો બાદ નથી કરવા, ઉમેરી અને જવાબ લાવીએ છીએ. તો 3માં કેટલા ઉમેરીએ તો 7 થાય, 3માં 4 ઉમેરીએ તો 7 થશે, 2માં કેટલા ઉમેરીએ તો 8 થાય 6, 8માં 4 ઉમેરીએ તો 12, 9માં 0 ઉમેરીએ તો 9, 9માં 9 ઉમેરીએ તો 18 અને 2માં 5 ઉમેરીએ તો 7. ઉમેરી અને આપણે બાદબાકી કરવાની છે. મિત્રો, સરળ બને છે. સમય આપણો જેમ બને એમ ઓછો, મગજને ઓછી કષ્ટી પડે એવી રીત છે એનો ઉપયોગ કરવાનો છે. આ વારંવાર જો આપણે એનો પ્રયત્ન કરીએ તો આપણું મગજ પણ આ જ રીતે બાદબાકી છે એ કરતું થઈ જાય છે. આશા રાખું છું આ રીત તમને પસંદ આવી છે. જો આવો વિડીયો આપણને ગમતો હોય તો મારી ચેનલ મેથ્સ ઇઝ ઇઝી બાય કિરણ મેલજા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો બીજા સુધી પહોંચાડો જેથી એ લોકો પણ આવા જ વૈદિક ગણિતને લગતા વિડીયો છે એ જોઈ શકે. આશા રાખું છું તમને પણ આ પસંદ આવ્યું છે. આભાર.